धोरण छ विषय गणित दसमु चेप्टर मापन स्वाध्याय 10.1 एनो पेलो दाखलो आपणे अगाउना वीडियो में जोई गया। हवे आपणे अहींया बीजा दाखला थी शुरुआत करिए। तो सौ प्रथम टेक्स्टबुक नी अंदर आपणे रकम व्यवस्थित वाचवी अने समझवी पड़े। तो हूँ पहला तमारी सामे टेक्स्टबुक में जे रकम छे ई वाची अने तमने समझावुं छुं, पछी आपणे दाखलो गणीशुं। तो 10.1 नो बीजो दाखलो 40 सेंटीमीटर लंबाई अने 10 सेमी बाजुओ धरावता एक लंब चोरस डब्बानुं ढाकण। तो लंबाई 40 सेमी छे अने पहोळाई 10 सेमी छे। तो सौथी पहेला आपणे लखवुं पड़े अहीं आवी रीते। जुओ बीजो दाखलो, लंबाई एल बराबर 40 सेमी अने पहोळाई बी बराबर 10 सेमी। पहोळाई बी बराबर 10 सेमी। हवे लंब चोरस डब्बानुं एक ढाकण छे, लंब चोरस डब्बानुं ढाकण चारे बाजू थी डब्बा साथे टेप वडे बंद करेल छे। ऊपर चारे बाजू थी आपणे टेप मारी दईए, चारे बाजू थी टेप मारी देवानी छे। तो चारे बाजू थी टेप मारी एटले आपणे परिमिति, एक वखत फरती कोर आटो मार्यो एम कहेवाय। फरती कोर एटले परिमिति, लंब चोरस नी परिमिति मेळववानी थई अहींया। लंब चोरस नी परिमिति, लंब चोरस नी परिमिति अहींया मेळववानी थई। तो लंब चोरस नी परिमिति मेळववी होय तो आपणने एनुं सूत्र आवडतुं होवुं जोईए। तो लंब चोरस की परिमिति नु सूत्र, कारण के आपणे जरूरी टेप नी लंबाई मेळववी छे, तो लंब चोरस की परिमिति, जरूरी टेप नी लंबाई, जरूरी टेप नी लंबाई एटले लंब चोरस की परिमिति थई। लंब चोरस नी परिमिति અને લંબ ચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ। હવે માપ મૂકી આપણે અંદર 2 ગુણ્યા 40 વત્તા 10, l બરાબર 40 છે અને b બરાબર 10 છે। 40 માં 10 ઉમેરીએ એટલે 50 આવે। 50 નો અહીંયા હવે 2 સાથે ગુણાકાર કરવાનો એટલે 100 આવે, અને લંબાઈ છે સેન્ટીમીટર એટલે અહીંયા સેન્ટીમીટર જ લખવાનું થાય, કારણ કે પરિમિતિ એટલે લંબાઈ। આપણે અહીંયા જરૂરી ટેપની લંબાઈ મેળવીએ છીએ, જરૂરી ટેપની લંબાઈ એટલે લંબ ચોરસની પરિમિતિ। તો પેલો બીજો દાખલો પૂરો। હવે આપણે ત્રીજો દાખલો જોઈએ। ત્રીજો દાખલો ફરીથી હું રકમ સમજાવું છું। એક ટેબલની ઉપરની સપાટીની લંબાઈના માપ, ટેબલની ઉપરની સપાટી, તો ટેબલની ઉપરની સપાટી જોવો એટલે તમને ખ્યાલ આવે કે એ લંબ ચોરસ આકાર છે। લંબ ચોરસ આકાર, એના લંબાઈ અને પહોળાઈના માપ આપ્યા છે। લંબાઈ છે 2 મીટર અને 25 સેમી, 2 મીટર અને 25 સેમી લંબાઈ। તો અહીંયા ફરી પાછું હું લખું છું, લંબાઈ L બરાબર 2 મીટર અને 25 સેમી। તો મીટર અને સેન્ટીમીટર એવી સંયુક્ત રીતે માપ આપેલું છે, પણ જ્યારે ગણતરી કરવી હોય ત્યારે આવું માપ ન ચાલે। તો આને આપણે મીટરમાં ફેરવી નાખીએ એટલે 2 મીટર છે તો 2 મીટર એમનામ, અને જો સેન્ટીમીટરને મીટરમાં ફેરવવા હોય તો 100 વડે ભાગવા પડે, એટલે 100 વડે અહીંયા ભાગો એટલે છેદમાં 2 શૂન્ય, એટલે છેલ્લેથી 2 અંકની આગળ પોઈન્ટ કરવો પડે, એટલે 2.25 થઈ જશે અહીં 2.25 મીટર।
એવી રીતે પહોળાઈ આપેલી છે આપણને 1 મીટર અને 50 સેમી। પહોળાઈ બી બરાબર 1 મીટર 50 સેમી એટલે એને લખવાનું 1.50 મીટર। આગામી જેમ મીટર એમ નામ રાખવાનું પણ સેમી ને તમારે મીટરમાં ફેરવવું હોય તો 100 વડે ભાગવા પડે। સેન્ટીમીટર ને મીટરમાં ફેરવવા માટે 100 વડે ભાગવા પડે તો અહીંયા છેદમાં 100 લખવું એટલે છેદમાં 2 શૂન્ય એટલે છેલ્લેથી 2 અંકની આગળ પોઈન્ટ એટલે 50 ની આગળ પોઈન્ટ કરી દેવાના એટલે 1.50 અને મીટર થઈ ગઈ 1.50 મીટર। હવે આ સપાટીની પરિમિતિ કેટલી છે? પરિમિતિ એટલે ચારે બાજુના માપનો સરવાળો એટલે આ જ સૂત્ર આવશે કે ટેબલની પરિમિતિ બરાબર 2 × કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ। આ સૂત્ર પરિમિતિનું સૂત્ર લંબ ચોરસની પરિમિતિ ગમે ત્યાં મેળવવાની થાય તો આ સૂત્રની મદદથી મળે। તો 2 × કૌંસમાં એલ, એલ એટલે 2.25, એલ નું માપ છે 2.25 અને બી, બી એટલે 1.50। હવે 2.25 માં 1.50 હું ઉમેરીશ અહીંયા 5, 5 ને 2, 7 અને 2 ને 1, 3 એટલે 3.75 આવે। તો અહીંયા આપણે લખવાનું થાય 3.75 × 2 એને ગુણ્યા 2 કરવાના તો 5 × 2 એટલે 10, 0 વધી 1, 7 × 2 એટલે 14 ને 1, 15, 5 વધી 1, 2 × 3 એટલે 6, 6 માં 1 ઉમેરીએ એટલે 7, તો 7.50 આવશે અહીંયા। મીટર એના પછી ચોથો દાખલો, ચોથો દાખલો 32 સેમી લંબાઈ, લંબાઈ આપી છે 32 સેન્ટીમીટર અને 21 સેમી પહોળાઈ ધરાવતી એક ફોટો ફ્રેમ, એક ફ્રેમ આપી છે એટલે ફ્રેમ આપણને ખબર છે આ રીતની હોય ફ્રેમ, એમાં લંબાઈ અને પહોળાઈ લંબ ચોરસ આકારની ફ્રેમ આવે, લંબ ચોરસ આકારની ફ્રેમ આવે તો અહીંયા લંબ ચોરસ ફોટો ફ્રેમ છે એની વાત કરેલી છે, એની લંબાઈ 32 સેમી અને પહોળાઈ 21 સેમી તો પેલા લખી નાખવાનું કે લંબાઈ L બરાબર 32 સેમી અને પહોળાઈ B બરાબર 21 સેમી। હવે ફ્રેમ બનાવવા માટે કેટલી લાકડાની પટ્ટી જોશે? હવે ફ્રેમ બનાવવાની છે, ફરતી કોર ફ્રેમ બનાવવાની હોય લાકડાની પટ્ટીનો ઉપયોગ કરી એટલે ફરતે વાત થઈ, ફરતે લંબ ચોરસની ફરતે, લંબ ચોરસની ફરતે એટલે આવી રીતે લંબ ચોરસ ફ્રેમ બનાવી હોય તો ફરતી કોર લાકડાની પટ્ટી મૂકવી પડે એટલે પરિમિતિ થઈ, લંબ ચોરસની પરિમિતિ। લંબ ચોરસની પરિમિતિ બરાબર 2 × કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, 2 × કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ। હવે એલ ની કિંમત 32 છે અને બી ની કિંમત 21 છે તો 2 × કૌંસમાં 32 વત્તા 21। હવે 32 અને 21 નો સરવાળો અહીંયા કૌંસની અંદર મૂકવાનો, 2 ને 1, 3, 3 ને 2, 5।
હવે આ 53 નો અહીંયા બે સાથે ગુણાકાર કરવાનો તો સીધો આવે તો સીધો કરી શકો છો નહીંતર તમે રફ વર્ગમાં કરી શકો છો 3 2 6 અને 5 2 10 106 અને એકમ હતો સેન્ટીમીટર એટલે અહીંયા સેન્ટીમીટર લખી રાખવાનું તો આટલી પટ્ટી જોઈએ એક ફોટો ફ્રેમ લાકડાની પટ્ટીનો ઉપયોગ કરીને બનાવવી હોય તો આપણે આટલી પટ્ટી જોઈએ 106 સેન્ટીમીટર હવે પાંચમો છે લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિલોમીટર અને પહોળાઈ 0.5 કિલોમીટર છે તો પહેલા આપણે લંબાઈ અને પહોળાઈ લખી નાખવાના કે લંબાઈ L બરાબર 0.7 કિલોમીટર અને પહોળાઈ B બરાબર 0.5 કિલોમીટર લંબચોરસ આકારનો જમીનનો ટુકડો છે લંબચોરસ આકારનો જમીનનો ટુકડો એની લંબાઈ અને પહોળાઈ કિલોમીટરમાં આપેલી છે તેને ચારે તરફથી તારની ચાર ધાર એક નહીં એક વખત નહીં ચાર વખત આટા મારવાના છે ચાર વખત આટા મારવાના છે તો કેટલી લંબાઈનો તાર જોશે તો તારની લંબાઈ જો હવે આ દાખલો થોડો અગાઉ કરતા જુદો થઈ ગયો તારની કુલ લંબાઈ બરાબર 4 ગુણ્યા લંબચોરસની પરિમિતિ થાય 4 ગુણ્યા લંબચોરસની પરિમિતિ કારણ કે રકમમાં આપણને એવું કીધેલું છે કે 4 વખત આટા મારવાના 4 વખત તાર બાંધવાનો 4 વખત એક વખત નહીં 4 વખત એટલે 4 વખત લંબચોરસ થાય છે તો 4 ગુણ્યા લંબચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબચોરસની પરિમિતિનું સૂત્ર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ 4 2 8 અહીંયા લખી નાખવાના કૌંસમાં L બરાબર 0.7 અને B બરાબર 0.5 હવે આ બેનો સરવાળો કરું છું 0.7 અને 0.5 નો સરવાળો કરું છું સાત ને પાંચ બાર બાર ના બે વધી એક અહીંયા એક 1.2 આઠ ગુણ્યા 1.2 આઠ ગુણ્યા 1.2 હવે 1.2 નો ગુણાકાર 8 સાથે કરવાનો 1.2 નો ગુણાકાર 8 સાથે કરવાનો હું ગુણાકાર કરું છું જો 8 નો 2 સાથે ગુણાકાર કરીએ એટલે 16 16 ના 6 વધી 1 8 1 8 એમાં 1 ઉમેરો એટલે 9 9.6 તો અહીંયા આવશે 9.6 એકમ હતો કિલોમીટર કિમી એટલે અહીંયા કિમી લખવું પડે તો પરિમિતિ જ્યાં જ્યાં મેળવવાની હોય એ બધા જ દાખલાઓ આપણે આ રીતે ગણી શકીએ